નમસ્કાર મિત્રો, ધર્મસભામાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે। પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે। શ્રાવણ માસનો વદ પક્ષ શરૂ થઈ ગયો છે। તો આજે આપણે વાત કરીશું ચોખા કાજળી વ્રતની। ચોખા કાજળી વ્રત વિધિ વિધાન। આ વ્રત શ્રાવણ માસમાં વદ ત્રીજને દિવસે લેવાય છે। વ્રત કરનારે સ્ત્રીએ નાહીને મહાદેવજીનું સ્મરણ કરી 1000 અણિશુદ્ધ ચોખા જુદા કાઢી રાખવાના, નકોરડો ઉપવાસ કરવાનો અને સાંજે ગાયનું પૂજન કર્યા પછી 1000 ચોખા રાંધી નાખવાના। ચોખા કાજળી વ્રત કથા। આ વ્રત શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષની ત્રીજના દિવસે લેવાય છે। આ વ્રત સ્ત્રીઓનું છે, તેમાંય કુમારિકાઓ ખાસ કરીને આ વ્રત કરે છે। આ દિવસે સવારે વહેલા ઉઠીને મહાદેવજીનું સ્મરણ કરવું, પછી ડાંગરનો ઢગલો કરી તેમાંથી પોતાના હાથે 1000 ચોખા ફોલીને એક પાત્રમાં ભેગા કરવાના, પરંતુ બધા જ દાણા અક્ષત એટલે કે આખા અણિશુદ્ધ હોવા જોઈએ। આ દિવસે નકોરડો ઉપવાસ કરવાનો। સાંજ પડે એટલે વ્રત કરનારે મહાદેવજીના મંદિરે જઈ ઊભા રહેવું અને સામે આવતી ગાયનું પૂજન કરવું। પૂજન કર્યા પછી ઘેર આવીને પાત્રમાં રાખી મૂકેલા 1000 ચોખા રાંધીને ખાવાના। એ રાતના જાગરણ કરવાનું અને શંકર પાર્વતીના ગુણગાન ગાવાના। આમ 5 વર્ષ સુધી શ્રદ્ધાપૂર્વક જો આ વ્રત કરવામાં આવે તો આ વ્રત કરનાર પર મહાદેવજીની મહેર ઉતરે છે અને મહાદેવજી અને માતા પાર્વતી અતિ પ્રસન્ન થાય છે અને વ્રત કરનારને મનોકામના પૂર્ણ કરે છે અને મહાદેવજી અને માતા પાર્વતીના આશીર્વાદ સદાય તેના પર રહે છે। મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। ધન્યવાદ।